કોઈપણ વ્યક્તિ સાથે વાત કરતી વખતે તમે એનું નામ તો ઘડી ઘડી નહીં બોલો ને. જેવી રીતે કે સીમા ઇઝ અ બ્યુટિફુલ ગર્લ, સીમા ઇઝ અ બ્યુટિશિયન, સીમા ઓલ્સો ડઝ ફેશિયલ્સ, સીમા ઇઝ વેરી ગુડ એટ મેનિક્યોર. તમે સીમાનું નામ તો ઘડી ઘડી નહીં લો, એના બદલે કંઈક બીજું કહેશો. તો એના બદલે જે બીજું કહેશો એને શું કહેવાય? યસ, ઇટ ઇઝ કોલ્ડ પ્રોનાઉન્સ. અને આજનો આપણો ટોપિક્સ છે પ્રોનાઉન્સ. પ્રોનાઉન્સ કેવા કેવા ટાઈપના હોય છે, કઈ કઈ વ્યક્તિ માટે તમે કયા કયા પ્રોનાઉન્સ વાપરી શકો છો, આ બધું જ જાણવા માટે આજનો વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો. અગર તમે આ વિડીયો પહેલીવાર જોઈ રહ્યા છો તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ ચેનલ ઉપર આપણે ડેલી બોલવાવાળી સિમ્પલ ઇંગ્લિશની પ્રેક્ટિસ કરીએ છીએ. તો ચલો શરૂઆત કરીએ. હેલો એવરીવન, હું છું ભક્તિ સંઘવી અને તમે જોઈ રહ્યા છો ProPersonify With Bhakti. અહીંયા આપણે શીખીએ છીએ રોજ બોલી શકાય એવી સિમ્પલ ઇંગ્લિશ ખૂબ જ સરળ તરીકાથી. તો આજનો આપણો ટોપિક છે પ્રોનાઉન્સ. ગયા વખતે આપણે શીખ્યા હતા નાઉન્સ અને એના પ્રકાર, જેવી રીતે કે પ્રોપર નાઉન, કોમન નાઉન, એબ્સ્ટ્રેક્ટ નાઉન, કલેક્ટિવ નાઉન, કાઉન્ટેબલ અને અનકાઉન્ટેબલ. આ નાઉન્સની મેં તમને પ્રેક્ટિસ કરવાની કીધી હતી. આઈ હોપ તમે બધાએ આની પ્રેક્ટિસ કરી છે અને આજનો ટોપિક એનાથી રિલેટેડ જ છે. હવે આપણે કોઈ પણ વાક્ય બોલતા હોઈએ એ ઓલમોસ્ટ હરેક વાક્યમાં નાઉન્સ હોય જ છે. તો હવે આપણે નાઉનને ઘડી ઘડી રિપીટ તો ન કરી શકીએ. એને રિપીટ ન કરીને એના બદલામાં જે આપણે શબ્દ બોલીએ એને કહેવાય છે પ્રોનાઉન. એક ઉદાહરણ લઈએ. અર્જુન ઇઝ માય નેબર. આમાં અર્જુન થયું પ્રોપર નાઉન. હવે આપણે આગળના વાક્યો બોલવા હોય તો કેવી રીતે બોલશું? અર્જુન ઇઝ માય નેબર, અર્જુન પ્લેઝ ક્રિકેટ, અર્જુન ઇઝ વેરી ગુડ એટ બેડમિન્ટન, અર્જુન ઓલ્સો લવ્સ પેઇન્ટિંગ. હવે મને એના બારામાં બાકીના આગળના જે વાક્યો બોલવા હોય એ બધામાં શું હું ઘડી ઘડી અર્જુન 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 રિપીટ કરીશ? નો. એના બદલે હું બીજો કંઈક શબ્દ બોલીશ. હવે આ નાઉનના બદલે જ્યારે હું બીજો શબ્દ બોલીશ એ શબ્દ કહેવાશે પ્રોનાઉન. હવે સમજ્યા તમે? હવે નેક્સ્ટ આગળ આપણને એ સમજવાનું છે કે આ અર્જુન માટે તો આપણે હી યુઝ કરી દઈશું બિકોઝ એ બોય છે, માણસ છે. અર્જુન ઇઝ માય નેબર, he loves badminton, he also plays cricket, he loves painting. એટલે he આપણે યુઝ કરી શકીએ છીએ અર્જુન જેટલી પણ વાર બોલવું હોય એના માટે. પણ હવે અર્જુન સિવાય અગર આપણે કોઈ લેડીની વાત કરીએ છીએ સીમા, તો શું યુઝ કરશું? તો આપણે જોઈ લઈએ કે આપણે પોતા માટે, સામેવાળી વ્યક્તિ માટે અને બીજી કોઈ બોય યા ગર્લ યા મેન યા વુમન માટે કયા કયા પ્રોનાઉન્સ યુઝ કરી શકીએ છીએ. તો આપણે શરૂઆત કરીએ પોતાથી. અગર મને પોતાના બારામાં કંઈ કહેવું છે યા મારાથી રિલેટેડ કંઈ કહેવું છે તો હું યુઝ કરીશ આઈ, મી. અગર મારી કંઈ વસ્તુ છે તો હું કહીશ માય ઓર માઇન. હવે અગર મારી સાથે હજી કોઈ લોકો છે તો હું એમ કહીશ વી, કેમ કે અમે બધા જ છે, એ બધામાં હું પણ છું એટલે વી. અથવા અસ, એટલે અમારી સાથે કંઈ થયું છે તો યા અમને કંઈ મળી રહ્યું છે તો હું કહીશ અસ. અગર અમારી કોઈ વસ્તુ છે, અમારું ઘર છે જે તે, તો હું કહીશ આવર યા આવર્સ. એવી જ રીતે તમારી જે રીતે વાત કરતી હોઈશ તો હું કહીશ યુ અથવા યોરસેલ્ફ. અગર તમારી કોઈ વસ્તુ છે, તમારું કંઈક છે તો હું એમ કહીશ યોર્સ. અગર હું કોઈ ત્રિયાત વ્યક્તિની વાત કરું છું, થર્ડ પર્સનની વાત કરું છું, તો પછી હું પહેલાં જોઈશ વાત કરતાં પહેલાં કે એ છોકરો છે કે છોકરી છે. અગર છોકરો છે તો આઈ વિલ સે હી. જેવી રીતે આપણે અર્જુન માટે કહ્યું, અર્જુન ઇઝ માય નેબર, હી લવ્સ ક્રિકેટ. હવે અગર એના બદલે કોઈ લેડી છે યા કોઈ છોકરી છે, ગર્લ છે, તો આપણે કહેશું સીમા ઇઝ માય નેબર, શી લવ્સ પેઇન્ટિંગ. ગર્લ છે એટલે શી, તો બોયમાં આવશે હી, ગર્લમાં આવશે શી. હવે કોઈ ન્યુટ્રલ વસ્તુની વાત કરતા હશું, ન બોય ન ગર્લ, કોઈ વસ્તુ જેવી રીતે કે બુક. માય મોમ ગેવ મી અ બુક, ઇટ ઇઝ અ વન્ડરફુલ બુક. તો બુક માટે આવશે ઇટ. તો હી, શી, ઇટ આવ્યું. અને અગર એ થર્ડ પર્સન ઘણા બધા લોકો છે તો આવશે દે. દે લવ ક્રિકેટ, દે આર અવર નેબર્સ. તો હી, શી, ઇટ, દે આવ્યું થર્ડ પર્સનમાં. હવે એ લોકોનું કાંઈ છે, જેવી રીતે એ છોકરાનું કાંઈ છે તો હું કહીશ ઇટ ઇઝ હિઝ યા ઇટ ઇઝ હર્સ, ઇટ ઇઝ ધેર્સ અગર વધારે લોકો છે તો, ઓર ધીસ બિલોંગ્સ ટુ ધેમ. આ બધા પ્રોનાઉન્સ આવશે થર્ડ પર્સન માટે. તો હવે આઈ એમ શ્યોર કે તમને પ્રોનાઉન્સ આ ટોપિક ખ્યાલ આવી ગયો છે. આ વિડીયોને ફરી જુઓ એટલે તમે આ બધા પ્રોનાઉન્સને નોટ ડાઉન કરી લો, બાય હાર્ટ કરી લો, મગજમાં બેસાડી લો, એટલે તમને વાતો કરતી વખતે આ શબ્દો બહુ આસાનીથી બહાર આવશે. પ્રેક્ટિસની સાથે બધું જ ઇઝી થશે. પ્રોનાઉન્સને આપણે ફરીથી એકવાર ફટાફટ રિવિઝન કરી લઈએ.
પોતા માટે આઈ, મી, માઇન, આवर्स, અસ, વી. તમારા માટે યુ, યોરસેલ્ફ, યોર્સ. થર્ડ પર્સન માટે હી, શી, ઇટ, દે, હિઝ, હર્સ, દેર અને ધેમ. આ બધા પ્રોનાઉન્સ કોમનલી યુઝડ પ્રોનાઉન્સ છે અને આને આપણે નાઉનના બદલે વાક્યોમાં યુઝ કરી શકીએ છીએ. હવે આજનું તમારું હોમવર્ક છે કે તમે મને 1 અથવા 2 સેન્ટેન્સીસ પ્રોનાઉન્સ યુઝ કરીને લખીને મોકલજો, એટલે મને ખ્યાલ આવે કે તમને આજનો ટોપિક સમજાયો છે. અગર કાંઈ એવું છે જે તમને નથી સમજાયું યા તમારા પાસે આથી રિલેટેડ કોઈ સજેશન છે તો મને ડેફિનેટલી કોમેન્ટ બોક્સમાં જણાવજો. અગર આ તમને વિડીયો ગમ્યો છે તો જરૂરથી આ વિડીયોને લાઇક કરજો અને તમારા બીજા ઓળખીતા લોકો સાથે શેર પણ કરજો તાકે બધા જ આને શીખી શકે. હવે મારા દરેક વિડીયોના નોટ્સ તમને મળી જશે મારી વેબસાઇટ પર. મારી વેબસાઇટનું નામ છે www.propersonify.in. આઈ રિપીટ, www.propersonify.in. આ બધા જ નોટ્સ જે આપણે વિડીયોમાં જે હું ભણાવું છું એની PDF ફાઇલ એટલે કે એના લિખિત નોટ્સ બધા તમને આ વેબસાઇટ પર મળી જશે. જો તમે આગળ અભ્યાસ કરવા માટે અથવા કોઈ સાથે શેર કરવા માગતા હો તો તમારા માટે આ નોટ્સ ખૂબ જ સરળ અને ઇઝી પડશે. તો આજના વિડીયોની જે નોટ્સ છે એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. એ લિંકને ક્લિક કરતાં તમે અમારી વેબસાઇટ પર ડિરેક્ટ થઈ જશો અને બધા જ નોટ્સ રેફર કરી શકશો અને લોકો સાથે શેર પણ કરી શકશો. અગર તમે અહીંયા નવા છો આ ચેનલ પર, આ વિડીયો પહેલીવાર જોઈ રહ્યા છો તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બહુ જલ્દી ફરી મળીશું. ત્યાં સુધી યુ હેવ અ વન્ડરફુલ ડે. બાય બાય.